हेलो, गुड मॉर्निंग विद्यार्थी मित्रों। आज आप प्रकरण नंबर 13 अपने शाटे मांदा पड़े छे एम आग जीशू। तो एम आप ख्याल आगन समझी गया था कि वायरस थी छे क्या क्या रोगों थाय छे, बेक्टेरिया थी क्या क्या रोगों थाय छे, फूग द्वारा क्या रोगों थाय, प्रजीव थी क्या रोगों थाय। तो अपने इन्हें थोड़क याद कर ले। तो याद करो जो आप बात करी थी कि वायरस थी के रोगों थाय, तो के सर्दी है, इन्फ्लुएंजा, डेंग्यू ताव, एड्स, एवं बधा रोगों को द्वारा, तो कि वायरस थी थता था, बराबर। एना पछी बेक्टेरिया थी क्या क्या रोगों, तो कि टाइफोइड ताव है, कोलेरा ताव है, क्षय टीबी थाय, एंथ्रेक्स, बराबर। आ बधा रोगों बेक्टेरिया द्वारा थता था। पछी सजीव शरीर नी अंदर एना चामडीना रोगों, दादर, खरजू, एवा बधा रोगों छे ए फूग द्वारा थता हता। अने छेलू प्रजीव थी केवा केवा रोगों, तो के मेलेरिया छे, कालाजार, बराबर। आवा रोगों छे ए बधा कोनाथी, तो के प्रजीव थी थता हता। अने एमना सिवायना हजी एक कोण सूक्ष्मजीव बाकी रही गयू, तो कि कृमि। ये कृमिना संक्रमण थी आतरड़ानी अंदर नाना बाळकों नी वात करी थी आपणे, नाना बाळकों ने केवा रोग, तो के एनी अंदर करमिया नामना कृमि छे जता अने खंजवाळ आवती हती। तो आवा अलग अलग प्रकारना रोगों छे ए सजीवोमां जोवा मळता हता। आ रोगोनो फैलावो छे कई कई कारक द्वारा थाय, बराबर, ई आपणे जोयुं। पण एना वाहको छे ई कोण छे, फैलावनार कोण छे? साची रीते जोवा जाए आपणे तो रोग छे एनो फैलावो कई रीते थाय छे? कोई एक ज रीत छे कि एक व्यक्तिमांथी बीजा व्यक्तिमां रोग आवी जाय, कि घणी बधी अलग अलग रीतो छे कि जेमना द्वारा आ रोग थाय छे? तो चालो आपणे तेमने जोईए। सौप्रथम छे रोगनो फैलावो। रोगनो फैलावो कई रीते जोवा मळे छे? तो कि संसर्गजन्य रोगो केवी रीते थाय। संसर्गजन्य रोगो एटले केवा? चेपी रोगो, ए आपणने ख्याल छे। आ शब्द आवे एटले नवो नहीं समझवानो। संसर्गजन्य रोग एटले के चेपी रोग, एकबीजाना चेप द्वारा थाय छे। तो मोटा भागना सूक्ष्म जीवो, बेक्टेरिया, वायरस, फूग, प्रजीव, एना द्वारा रोगकारको रोगी व्यक्ति थी अन्य स्वस्थ मनुष्य सुधी विभिन्न रीतोथी फैलाय छे, अथवा तेओ संचारित थई शके छे। आथी तेओने चेपी रोगो पण कहेवाय छे। शुं कहे छे के आ संसर्गजन्य रोगो केवा छे अने कई रीते फैलाय छे? तो के एक वस्तुथी फैलाता नथी, के एक वस्तुथी बीजा व्यक्तिनी अंदर जता नथी, परंतु ए सूक्ष्मजीवो द्वारा एवा रोगकारको पाणी, हवा, बराबर, आवा अलग अलग प्रकारना वातावरण द्वारा, कारकों द्वारा छे। एक तंदु जे संक्रमित व्यक्ति होय, रोगी व्यक्ति होय, के जेने कोई ताव के आवेलू छे, एवा व्यक्तिथी लईने जे तंदुरस्त व्यक्ति होय त्यां सुधी पहोंचे छे। जो आपणे आगळ जोईए, आवा रोगकारक सूक्ष्मजीवो हवा द्वारा फैलाय छे। पहेला आपणे हवा द्वारा समझवानुं छे। कोना द्वारा? हवा द्वारा। એવું ત્યારે થાય છે કે જ્યારે રોગી વ્યક્તિ છીંકે છે અથવા ઉધરસ ખાય છે, તે સમયે નાના નાના છાંટા કે બિંદુઓ બહાર નીકળે છે। તમને ખ્યાલ જ હશે કે આપણે છીંક આવે, બરાબર, આપણે શરદી થઈ હોય ને એની છીંક આવે, એટલે આપણા મોઢાની અંદરથી અથવા તો નાકની અંદરથી નાના નાના પાણીના છાંટા અથવા તો બિંદુઓ બહાર નીકળે છે। આમાં આમની અંદર શું હોય? તો કે આપણે જ્યાં છીંકીએ છીએ એ કંઈક ખાલી નોર્મલ એવું થૂંક કે કાંઈ હોતું નથી, બરાબર, એ આછું પાણી હોય। એમની અંદર જે શરદી થઈ હોય તો શરદીના શું રહેલા હોય છે? વાયરસ રહેલા હોય છે, જર્મ્સ રહેલા હોય, અને જેના કારણે આપણી આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ હોય તો એ આપણે આ છીંકવાળી હવા છે, બરાબર, એ હવા એ પોતે શું કરશે? શ્વાસની અંદર લઈ લેશે। એને તો ખ્યાલ નથી કે તમને કે અમને કોઈને કે આપણે કોઈને દેખાતું તો નથી કે ભાઈ મેં છીંક ખાધી, આમાં વાયરસ છે એ હવાની અંદર ઉડે છે। તો ભાઈ તો અહીંયાથી થોડીક વાર પૂરતો ઓક્સિજન ન લેજે, હો બીજી જગ્યાએથી લેજે, એવું આપણે નથી કરી શકતા, આપણે ખ્યાલ પણ નથી પડતો। અને ભીડવાળી જગ્યામાં હોય અને કોઈક છીંકે આપણી બાજુમાં, તો આપણે એ હવા છે ડાયરેક્ટલી ઓક્સિજન છે આપણે લઈ લઈએ, તો એના જે વાયરસ છે, બરાબર, એના જે જર્મ્સ છે શરદીના, એ કેમ કોની અંદર? તો કે આપણી બોડીની અંદર એન્ટર થઈ જાય છે। અને આપણી બોડીની અંદર એન્ટર થઈને ત્યાં જઈને શું કરે છે? તો કે શરદીનો વાયરસ છે ત્યાં જઈ અને આપણા શરીરની અંદર બીમારી, શરદીનો રોગ પ્રેરે છે, બરાબર। તો આવી રીતે છે હવા દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ છે રોગો ફેલાય છે।
જો તે સમયે તેની નજીક કોઈ અન્ય વ્યક્તિ હોય તો શ્વાસ દ્વારા તે છાંટા કે બિંદુઓ તેના શરીરમાં પ્રવેશ કરી શકે છે. આનાથી સૂક્ષ્મજીવોને એક નવી જગ્યાએ ફેલાવવાની તક મળી જાય છે અને હવા દ્વારા શરદી, ઉધરસ, ન્યુમોનિયા અને ક્ષય જેવા રોગો હોવાથી ફેલાતા રોગોના ઉદાહરણો છે. શું વાત કરી છે કે જો સૂક્ષ્મજીવો છે એ એક જ શરીરમાં હોય, એક જ કોઈ રોગી વ્યક્તિની બોડીની અંદર હોય, પરંતુ એને તો શું હોય કે એક બોડીમાંથી બીજી બોડીમાં એને તો વધારે એવું સ્ટેજ જોતું હોય કે જેથી કરીને જે પોતાનું વર્ચસ્વ છે બધી જગ્યાએ ફેલાવી શકે. અને આપણે શું કરીએ છીએ, એને સપોર્ટ કરીએ છીએ. કોઈ છીંક ખાય તો એ મોઢાડો હાથ નથી રાખતા કે નથી રૂમાલ રાખતા, એમને એમ છીંક ખાતા હોય, જેથી કરીને આપણે તો યાદ ન હોય કે ભાઈ બાજુ વાળાએ છીંક ખાધી એટલે આપણે ફટાફટ મોઢાડો હાથ રાખી દઈએ. અને જેવું આપણે શ્વાસ લઈએ છીએ એવું જ આ જે વાયરસવાળી કોઈ હવા હોય એ આપણા શ્વાસોશ્વાસની પ્રક્રિયા દ્વારા આપણા શરીરની અંદર એન્ટર કરે. જેવી એ આપણા શરીરની અંદર જશે એવું જ આપણા શરીરની અંદર શરદી માટેના વાયરસ છે પોતાનું કામ શરૂ કરી દેશે. એને તો નવી જગ્યા મળી એટલે કે ચાલો આપણે આપણું કામ શરૂ કરીએ, અને તે એવું સમજે અને પોતાની છે કામ શરૂ કરે છે. એટલા માટે જ કહે છે કે આવી જગ્યા હોય તો ત્યાં આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ. પ્લસમાં એવું કીધું છે કે હવા દ્વારા ફેલાતા રોગો ક્યાં ક્યાં છે એના ઉદાહરણ આપો. આ તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાઈ શકાય કે હવા દ્વારા ફેલાતા રોગોના નામ જણાવો. તો હવા દ્વારા ક્યાં ક્યાં રોગો ફેલાય છે જોજો, અહીંયા અન્ડરલાઈન કરેલી છે, શરદી, ઉધરસ. શરદીમાં આપણે ખ્યાલ જ છે કેવા લક્ષણો જોવા મળે, છીંક આવે છે બરાબર, પછી પાણી જેવું નીકળે છે પ્રવાહી આપણા નાકની અંદરથી, માથું ભારે ભારે લાગે, પછી આખો દિવસ માથું છે દુખા કરે આપણે, કંટાળો આવે બરાબર, છાતીની અંદર બળતરા થાય, આવા બધા લક્ષણો કોના હોય તો કે શરદીના. પછી કીધું ઉધરસ, તો ઉધરસની અંદર શું થાય તો કે આપણા જે વાયુ કોષ્ઠો છે એમની અંદર અને આપણા જે આ ફેફસા છે એમાં આપણે સફોકેશન ટાઈપનું થાય અને અંદરથી છે આમ કફ જેવું જામી જાય બરાબર, જેના હિસાબે આપણે શ્વાસ છે વ્યવસ્થિત લઈ શકતા નથી. આપણે અંદરથી મૂંઝાય છીએ થોડાક અને વારંવાર ખાંસી આવ્યા કરે છે, છીંક આવે છે બરાબર. પછી ઉધરસના હિસાબે જો આપણે ઉધરસ વારંવાર ખાઈએ તો એમના હિસાબે આજુબાજુવાળું હોય એને પણ આ ઉધરસના જે કોઈ પણ જમ્સ હોય એ બીજા વ્યક્તિને પણ લાગી શકે છે. ન્યુમોનિયા છે એ એક ફેફસા માટેનો રોગ છે કે ફેફસાની અંદર શું કરે છે, અજંપો પ્રેરે છે. ફેફસાની અંદર વાયુકોષ્ઠો રહેલા હોય તેમની અંદર ડેમેજ થાય છે, ખરાબ થઈ જાય છે ન્યુમોનિયા રોગની અંદર. અને ક્ષય એટલે કે ટીબી, મેં તમને વાત કરી હતી ટીબી, ટ્યુબરક્યુલોસિસ બરાબર, ટીબી છે. આ ટીબી રોગ છે એ સૌથી મોટો ભયાનક રોગ છે. પહેલાં આના ઉપર છે આપણું નિયંત્રણ હતું નહીં કે જેના કારણે છે આપણે આ ટીબી રોગ છે એના ઉપર કાબૂ લઈ શકીએ, પરંતુ હવે છે આ ટીબી રોગ છે એની દવા શોધાઈ ગઈ છે અને જેમના હિસાબે આપણે છે ટીબી રોગ છે ને નિયંત્રણમાં લાવી શકીએ. આપણે જોયું એમ શરદી, ઉધરસ, ન્યુમોનિયા અને ક્ષય એટલે કે ટીબી જેવા રોગો છે કોના દ્વારા ફેલાતા રોગો છે, તો કે હવાથી ફેલાતા રોગો. તમને એવો ક્વેશ્ચન પૂછાઈ શકે કે હવાથી ફેલાતા રોગોના નામ જણાવો, અથવા તો ખાલી જગ્યામાં પૂછે અથવા તો વૈકલ્પિક પ્રશ્નની અંદર પૂછે, એમસીક્યુ ટાઈપની અંદર. તો તમને છે શરદી, ઉધરસ, ન્યુમોનિયા અને ક્ષયની જગ્યાએ છે મરડો અથવા તો દાદર એવું આપી દે, તો શું કરવાનું, આપણે જે આવતા હોય એ ટીક કરવાના, અને નહીંતર તો એમ કે આપેલ પૈકી ત્રણેય, તો શું ટીક કરી દેવાનું, તો કે આપેલ પૈકી ત્રણેય. હવે આગળ જોઈએ કે આપણે બધાએ એવો અનુભવ કર્યો હશે કે જ્યારે આપણે કોઈ શરદી ઉધરસવાળી વ્યક્તિની પાસે બેઠા હોઈએ ત્યારે આપણને પણ શરદી ઉધરસ થઈ જાય છે બરાબર. ઘણી વખત આપણે એવો અનુભવ થાય કે કોકને છે વધારે શરદીનું ઉધરસ ને હોય, આખો દિવસ છીંક છીંક કરતા હોય, ઉધરસ ખાતા હોય, ખાંસી લેતા હોય, અને તમે એના કોન્ટેક્ટમાં આખો દિવસ સાથે રહ્યો અને પછી તમને બીજે દિવસે શરદી થાય, તો પેલો મનમાં ક્વેશ્ચન જ જાગે. તમને એવું ન યાદ આવે કે હું ઠંડા પાણીથી નાહ્યો હતો અથવા તો મેં આઈસ્ક્રીમ કે જે મને નથી આમ જામતું એવું મેં ખાઈ લીધું છે એટલે શરદી થઈ. તમને પહેલો ક્વેશ્ચન મનમાં એ જ આવશે કે જો હું મારે કાલાવાળા ફ્રેન્ડ જોડે હતો ને તો એને શરદી હતી, આખો દિવસ એ છીંક ખાતો, તો એમના હિસાબે એના જે જર્મ્સ છે બરાબર, એના જે સૂક્ષ્મજીવો વાયરસ છે એ મારામાં આવી ગયા છે અને એમના હિસાબે જ મને શરદી થઈ છે. અને આપણે બીજે દિવસે જઈને એને એમ કહીએ કે જો તારા લીધે મને શરદી થઈ, ઓ ભાઈ તું છીંક ખા એટલે રૂમાલ કે રાખતો જાજે અથવા તો દૂર બેસજે થોડાક દિવસ બરાબર. આપણા મનમાં ડાયરેક્ટલી એવું જ થાય
શા કારણે? કારણ કે શરદી ઉધરસ છે એવા વ્યક્તિઓને થયા હોય, એવા સંક્રમિત વ્યક્તિઓ એના કોન્ટેક્ટમાં આપણે રહીએ તો પણ આપણે શરદી ઉધરસ થઈ શકે છે। જ્યાં વધારે ભીડ હોય ત્યાં હવા દ્વારા ફેલાતા રોગો પણ વધારે થાય છે, કારણ કે હવાની અંદર છે જર્મ્સ છે એકબીજાના શરીરમાં જતા રહે છે, બરાબર। આવા ભીડભાડવાળા જે કોઈ પણ પ્રસંગો હોય, લગ્ન પ્રસંગ છે, મેળાઓ છે, બરાબર, સ્કૂલ છે, ત્યાં આપણે બાજુબાજુમાં બધા બ્રેકની અંદર બધા બાળકો છે સાથે રમતા હોય છે, લંચ કરતા હોય, તો આ અમુક પ્રકારની એવી જગ્યા છે જેમની અંદર બધા લોકો છે ભીડવાળી જગ્યાની અંદર હોય, બરાબર। અને ત્યારે એક કોઈ વ્યક્તિ શરદીથી છે એ સંક્રમિત હોય તો એ છીંક કે ખાંસી કે ખાય ઉધરસવાળા, તો એ બીજાના કોન્ટેક્ટમાં આવવાથી શું થાય છે, એને આવી અસર જણાય છે। હવે આ કોનું પતી ગયું? તો કે હવાથી ફેલાતા રોગો એ કઈ રીતે ફેલાય છે, કોના દ્વારા ફેલાય છે, એમાં શું પ્રક્રિયા થાય છે અને એના રોગો ક્યાં ક્યાં છે એ આપણે જોઈ લીધું, બરાબર। તો હવે આપણે શું જોવાનું છે? તો કે આ છે પાણીથી ફેલાતા રોગો। જો એ પાણી દ્વારા પણ રોગ ફેલાઈ શકે છે, જ્યારે સંક્રમિત રોગ કે કોલેરાવાળા વ્યક્તિના ઉત્સર્ગ દ્રવ્યો પીવાના પાણીમાં ભળે છે, અને જો કોઈ સ્વસ્થ વ્યક્તિ જાણતા અજાણતામાં પાણી પીએ છે તો રોગકારકોને એક નવો યજમાન મળી જાય છે। જો કેવું કીધું છે આપણને? તો કે પાણી દ્વારા, પાણી દ્વારા, તો પાણીમાં તો કોઈ છીંક ખાવા ન જાય કે ભાઈ હું આમાં છીંક ખાવ, એટલે એ લોકો કોઈ પાણી પીશે એટલે એને શરદી ઉધરસ થઈ જશે। પરંતુ ઘણી એવી જગ્યાઓ હોય, નદી નાળાની જગ્યા છે, બરાબર, ગામડાની અંદર કે કોઈ નદીની આજુબાજુમાં લોકો વસવાટ કરતા હોય, તો એ લોકો છે શૌચાલય માટે શેનો ઉપયોગ કરતા હોય, નદી કાંઠાનો, બરાબર। તો ત્યાં એ લોકો છે ઉત્સર્ગ દ્રવ્યો પોતાના મળમૂત્ર છે એ મૂકે, અને એ મળમૂત્ર છે એ જતા જતા છે કોના સંપર્કમાં? તો કે પાણીની અંદર, પાણીની અંદર આવે અને એ નદીનું પાણી છે દૂષિત થઈ જાય, અને એ નદીનું દૂષિત પાણી છે એમાંથી નગરની અંદર, સિટીમાં, શહેરમાં અથવા તો ગામડાની અંદર પીવાનું પાણી આવતું હોય, બરાબર। તો એ પીવાના પાણીની અંદર કોણ ભળી ગયા હોય? તો કે મળમૂત્ર એટલે કે ઉત્સર્ગ દ્રવ્યો છે એમાં ભળી ગયેલા હોય, અને આપણને તો એ ખબર પડતી નથી કે ભાઈ કોઈએ આવી રીતે છે એ દરિયા નદી કિનારે છે મળમૂત્ર કરેલું હશે અને જે ઉત્સર્ગ દ્રવ્યો એમના છે એ આમની સાથે પાણીમાં ભળી ગયેલા હશે। આપણે તો હોંશે હોંશે એ પાણી શું કરીએ છીએ, જાણતા હોય કે અજાણતા હોય એ પાણી પી લે, આપણે એમ કે સારું છે ચોખ્ખું છે એ સમજીને પાણી પી લેતા હોય, બરાબર। તો આવા પાણીની અંદર આ ઉત્સર્ગ દ્રવ્યો ફેલાયેલા હોય અને એવું જો કોઈ સ્વસ્થ માણસ છે, કોઈ હેલ્ધી માણસ છે પાણી પી લે, તો એમના શરીરની અંદર કોણ? તો કે આ જે સંક્રમિત રોગવાળા લોકો હોય, એમના કોલેરાવાળા વ્યક્તિ કે ટાઈફોઇડવાળા વ્યક્તિના જે કોઈ પણ આ બેક્ટેરિયા હોય એ પાણીની અંદર ભળી ગયેલા હોય, એ જર્મ્સ પાણીમાં ભળી ગયા હોય, અને આપણે જો તંદુરસ્ત વ્યક્તિ હોય અને આપણે આવું જાણતા અજાણતા પાણી પી લઈએ તો આપણા શરીરની અંદર આ રોગકારક છે આવી છે। અને આ જે રોગો છે, બરાબર, આ રોગકારક એટલે કે પાણી છે એમની અંદર રહેલા ઉત્સર્ગ દ્રવ્યો છે એને તો એક નવો યજમાન, યજમાન એટલે કે નવું વ્યક્તિ, નવા સજીવનું શરીર મળી જાય છે। જેમ કે આપણે, આપણે જાણતા અજાણતા પાણી એ પી લીધું હોય તો શું થાય છે, આપણા શરીરની અંદર આ રોગ આવી જાય છે, જેનાથી તે પણ આ રોગથી ગ્રસ્ત બને છે। કોલેરાવાળા વ્યક્તિના ઉત્સર્ગ દ્રવ્યો પાણીમાં ભળી ગયા હોય ને એવું પાણી આપણે પી લઈએ તો આપણે પણ કોનાથી? તો કે કોલેરા પીડિત બની જઈએ છીએ। આવા રોગો મોટે ભાગે સ્વચ્છ પીવાનું પાણી ન મળવાને કારણે જ ફેલાય છે। આ બેક્ટેરિયાવાળા જે કોઈ પણ રોગો છે, ટાઈફોઇડ, તાવ, કોલેરા, બરાબર, એ બધા રોગો છે એ સૌથી વધારે કોનાથી થાય છે? તો કે પાણીનું ચોખ્ખું નહીં, અશુદ્ધ પાણી પીવાના કારણે, બરાબર। બધા લોકોને છે આર્થિક સ્થિતિ સારી ન હોય, પરિસ્થિતિ, જેમના કારણે બધા આરો પ્લાન્ટ છે, બરાબર, ફિલ્ટર કે એવું જે આરોવાળું પાણી કે બહારથી મંગાવી ન શકતા હોય, એવું ન પી શકતા હોય, તો ગામની નદીનું પાણી, બોરનું, કૂવાનું કે જે પાણી હોય, અને ઘણી વખત છે એ અશુદ્ધ પાણી હોય, બરાબર। બોર કૂવાનું પાણી તો શુદ્ધ હોય છે, એની અંદર આપણે આ જોવા જઈએ એક રીતે તો આવું કોઈ આ રોગકારકવાળું અથવા તો ઉત્સર્ગ દ્રવ્યોવાળું પાણી નથી હોતું। જેમ કે નદીનું હોય એટલું બોરનું કૂવાનું છે અશુદ્ધ પાણી હોતું નથી, તો આવું પાણી પીવાના કારણે એકદમ ગરીબ લોકો છે, ગટરના
બાજુમાં કે રહેતા હોય ને ત્યાં એનું પાણી ને છે એ બધું નાની એવી નદી જો ખાડો ભરેલો હોય એમાંથી પાણી ન મળતું હોય તો એ બિચારાઓને પીવું પડે, તો એવા પાણીનો ઉપયોગ જો તે પીવા માટે કરે તો શું થાય છે, તો કે અશુદ્ધ પાણી પીવાના કારણે કોલેરા ટાઇફોઇડવાળા ઉત્સર્ગ દ્રવ્યો તેમાં પહેલેથી જ પ્રવેશેલા હોય અને આ જે ઉત્સર્ગ દ્રવ્યોવાળું પાણી છે તેમના શરીરની અંદર જતાં જ રોગો છે એમાં જાગૃત થઈ જાય છે। આવા રોગો મોટા ભાગે કોના કારણે, તો કે સ્વચ્છ પીવાનું પાણી ન મળવાને કારણે ફેલાય છે। નાના નાના ટીપાઓ હોવાના વેગ સાથે મિનિટો કે કલાકો સુધી વાતાવરણમાં પ્રવાહી સ્વરૂપે રહે છે। નાના નાના પાણીના ટીપાઓ છે હવાના વેગ સાથે કે પવનની સાથે સાથે વાતાવરણની અંદર પ્રવાહી સ્વરૂપે બાષ્પ હોય એમને રહે છે, આપણે એમ કહેતા હોય ને કે ઝાકળ, એ સ્વરૂપે રહે છે। તો બે કારણ થયા, ક્યાં ક્યાં, એક હવાથી ફેલાતા રોગો, બીજા નંબરના પાણી દ્વારા ફેલાતા રોગો। તો પાણી દ્વારા ફેલાતા રોગોની અંદર કોણ આવશે, તો કે કોલેરા છે, ટાઇફોઇડ છે, બરાબર આ બધા રોગો। હવે કીધું છે કે લૈંગિક ક્રિયાઓ પ્રજનન ક્રિયા દ્વારા બે વ્યક્તિ શારીરિક રૂપથી એકબીજાના સંપર્કમાં આવે છે, આથી એ આશ્ચર્યજનક બાબત નથી કે કેટલાક સૂક્ષ્મજીવ દ્વારા ફેલાતા રોગ જેવા કે સિફિલિસ કે એડ્સ લૈંગિક સંપર્કના સમયે એક સાથીથી બીજા સાથીમાં સ્થળાંતર થાય છે। જો આવા લૈંગિક ચેપી રોગ સામાન્ય સંપર્ક જેવા કે હસ્તધૂનન કરવું કે ગળે મળવું અથવા રમતગમત જેવી કુસ્તી અથવા કોઈ અન્ય રીતે જેમાં આપણે સામાજિક રીતથી એકબીજાના સંપર્કમાં આવીએ છીએ તેનાથી તેઓ ફેલાતા નથી। જો શું વાત કરવામાં આવી છે કે આપણે એવું ન સમજવું જોઈએ કે બધા રોગો છે એના રોગકારકો એનું વહન કરવાવાળા ખાલી પાણી અને હવા જ છે, બંને જ વસ્તુ છે એવું જરૂરી નથી। એવું જરૂરી નથી કે સૂક્ષ્મજીવો છે એ ખાલી પાણી દ્વારા મોઢેથી અથવા તો હવા દ્વારા નાકથી જ જાય છે, પરંતુ બે વ્યક્તિઓ છે પ્રજનનની ક્રિયા દ્વારા શારીરિક સંબંધ જોડે છે ત્યારે એકબીજાના સંપર્કમાં આવે છે, તો આથી અમુક સૂક્ષ્મજીવો છે એક વ્યક્તિના કોન્ટેક્ટમાંથી બીજા વ્યક્તિના સંપર્કની અંદર આવતા આ સૂક્ષ્મજીવો છે સામેવાળા યજમાનના શરીરમાં પ્રવેશી અને રોગો પણ પ્રેરી શકે છે। આપણે કહેવામાં આવ્યું છે કે જે સિફિલિસ રોગ છે એ અને એડ્સ એ બંને રોગ છે એ કોના દ્વારા, તો કે એકબીજાના કોન્ટેક્ટમાં આવવાથી લૈંગિક સંપર્ક સમયે છે સાથીની એક સાથીથી બીજા સાથીના સંપર્કમાં આવતા સ્થળાંતરિત થાય છે અને એક વ્યક્તિ દ્વારા બીજા સામેવાળા વ્યક્તિને પણ આ રોગ થવાની સંભાવના રહે છે। જો એવું નથી કે આ લૈંગિક ચેપી રોગ છે એ કોના દ્વારા, તો કે હાથ મિલાવવાથી, ગળે મળવાથી કે રમતગમત દ્વારા એકબીજાને અડકવાથી અથવા તો કુસ્તી કરવાથી થાય છે, પરંતુ આ છે એકબીજાના લૈંગિક સંપર્કની અંદર પ્રજનન ક્રિયા કરવાથી જ એકબીજાની અંદર આવે છે। જો હવે આગળ એડ્સ લૈંગિક સંપર્ક જાતીય સમાગમ ઉપરાંત રુધિરાધાન આ એડ્સ રોગ છે એના આઈએમપી છે પ્રશ્નો જોજો અહીંયા ધ્યાન આપજો। એડ્સ છે બરાબર એ એચઆઈવી દ્વારા થાય છે, એચઆઈવી વાયરસ દ્વારા, તો કે આ એડ્સ રોગ છે એ લૈંગિક સંપર્ક જાતીય સમાગમ ઉપરાંત, એવું જરૂરી નથી કે બે વ્યક્તિના જાતીય સંપર્ક દ્વારા જ એડ્સ થાય, એક કારણ એ છે કે જાતીય સંપર્ક દ્વારા થાય છે, બીજું કારણ શું, તો કે રુધિરાદાન, રુધિરાદાન એટલે કે લોહીનું દાન, બ્લડ ટ્રાન્સફોર્મેશન, કે એક જગ્યાએ એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિની શરીરની અંદર જો બ્લડ આપવામાં આવે અથવા તો એક વ્યક્તિ કોઈ બીમાર વ્યક્તિ હોય કે જેમને એડ્સ થયેલો છે અને એને જે ઇન્જેક્શન આપેલું છે અને એ જ સિરિંજ જે છે આપણે એટલે અથવા તો બીજા કોઈ તંદુરસ્ત વ્યક્તિને જો ઇન્જેક્શન આપવામાં આવે તો એડ્સવાળા વ્યક્તિના જે કોઈ પણ જે વાયરસ હોય છે એચઆઈવી વાયરસ ઇકોના શરીરની અંદર, તો કે તંદુરસ્ત જે વ્યક્તિ હોય એના શરીરમાં જતા રહે છે અને તેમના શરીરમાં શું પ્રેરે છે, તો કે એડ્સ નામનો વાયરસ, એચઆઈવી વાયરસ દ્વારા એડ્સ રોગ પ્રેરે છે। એક કારણ થયું જાતીય સમાગમ દ્વારા, બીજું રુધિરાધાન દ્વારા એટલે કે બ્લડ છે એકમાંથી બીજાની અંદર જાય એમાં, અથવા તો જો કોઈ એડ્સવાળી વ્યક્તિ હોય જે માતા એ પોતાના બાળકને છે સ્તનપાન દૂધ પીવડાવે તો એ બાળકની અંદર પણ છે આ જે એડ્સ નામનો રોગ છે થવાની પૂરેપૂરી શક્યતા રહે છે। જોઈએ આપણે એડ્સ છે લૈંગિક સંપર્ક જાતીય સમાગમ ઉપરાંત રુધિરાધાન દ્વારા પણ સંક્રમિત થાય છે,
जेम के एड्सवाड़ी व्यक्तिनु रुधिर स्वस्थ व्यक्ति में रुधिराध्वान करवामां आवे अथवा गर्भावस्था दरमियान के रोगी माता द्वारा बाड़क ने स्तनपान द्वारा रोग फैलाय छे। बराबर त्रण कारणों छे मेन, एक स्तनपान द्वारा बाड़कनी अंदर आवे, एक पछी रुधिर छे एनु ट्रांसफॉर्मेशन अथवा तो रुधिर द्वारा सीरिंज होय एनो उपयोग करवाथी अथवा तो जातीय समागम द्वारा। अपने एवं पर्यावरण में रहिए छे कि जेमा अपना सिवाय अन्य सजीव पण रहे छे। अपने त्रण कारण जो लीधा, क्या क्या? तो के एक तो छे हवा द्वारा फैलाता रोगों, बीजा नंबरनू पानी द्वारा फैलाता रोगों, तीजा नंबरनू के बे व्यक्ति छे शारीरिक रीते संपर्क में आए एमनाथी थता रोगों। परंतु एवं जरूरी नहीं कि व्यक्तिए व्यक्ति द्वारा ज अथवा तो हवा अथवा तो पानी द्वारा ज बीजा व्यक्ति ने रोगों थाय छे। परंतु आपणे एवा समाजनी अंदर रहीए छीए कि आपणी आजूबाजू में खाली वनस्पतिओ के खाली कोई पण वस्तुओ ज नथी, परंतु बीजू शुं रहे छे? तो कि आपणी आजूबाजू में घणा बधा सजीवो पण वसवाट करे छे। तो आ ज सजीवो छे एना संपर्क में आवीए एटला माटे केटलाक रोग अन्य सजीवो द्वारा पण फैलाय छे। तमने ख्याल छे आपणे आ कोरोनानी वात करीए तो कोरोना छे बधा एम कहता होय के चामाचीडियामांथी आवेलू छे, अथवा तो घणा एवा रोगो छे चिंपांजी वांदरामांथी, अथवा तो अलग अलग प्रकारना प्राणीनું નામ આપતા હોય કે એમાંથી આ વાયરસ કે ઉંદરમાંથી કે ઉમાંથી કે આ બધું આવેલું છે। તો આ જંતુઓ રોગકારકો એટલે કે રોગનું વહન કરનાર કારકને રોગીમાંથી લઈને અન્ય નવા યજમાન સુધી પહોંચાડી દે છે। આવા જંતુઓ હોય શું કરે? તો કે દાખલા તરીકે કૂતરાની અંદર હડકવા, આપણે બધાને ખ્યાલ જ છે કે કૂતરું છે હડકાયું થાય ત્યારે એ કરડે, આપણે ખાલી સાદું કૂતરું કરડે તો એ બધા ઇન્જેક્શન દેવડાવતા હોય, પરંતુ આ હડકવાયું કૂતરું હોય બરાબર, હડકવાથી ગ્રસ્ત પશુ એટલે કે કૂતરો છે ને હડકવા ઉપડેલો છે અને જો એ આપણે કદાચ કરડી લઈએ તો એમની અંદર રેબીસ નામનું જે વાયરસ હોય આપણા શરીરની અંદર આવી જાય અને એ આપણે પણ હડકાયું બનાવી દે છે। એટલા માટે જ એની સામે એન્ટીજન તરીકે શું લઈએ છીએ? આપણે એમના ઇન્જેક્શન લઈએ છીએ, જેના કારણે આ હડકવાનો જે કોઈ પણ વાયરસ છે આપણા શરીરમાં આગળ છે એ પ્રસરે નહીં। તો અમુક આવા પણ રોગકારકો છે જંતુઓ કે જે શું કરે છે? તો કે કૂતરાના શરીરની અંદરથી આપણા તંદુરસ્ત વ્યક્તિના શરીર સુધી છે આ વાયરસ લઈ જાય છે। જો તમે અહીંયા ચિત્ર જોઈ શકો છો, આ ડાયાગ્રામની અંદર શું સમજાવવામાં આવ્યું કે રોગના ફેલાવાની સામાન્ય રીતો કઈ કઈ રીતો છે? તો કે સંક્રમિત વ્યક્તિ એટલે કે કેવું? બીમાર વ્યક્તિ, બીમાર વ્યક્તિ છે આ બીમાર વ્યક્તિ છે એ બીજા તંદુરસ્ત વ્યક્તિનો હાથ મિલાવશે તો પણ એમની અંદર રોગ થઈ જાય, શારીરિક સંપર્કમાં આવે તો પણ તંદુરસ્ત વ્યક્તિને એનો રોગ થઈ શકે, બીજા નંબરનું આ વ્યક્તિગત સંપર્ક કયો, બીજા નંબરનું વાયુ દ્વારા કે છીંકે છે એટલે એમાંથી વાયરસ છે એ વાયુમાં જતાં જતાં હવામાં જતાં આ તંદુરસ્ત વ્યક્તિના કોન્ટેક્ટમાં આવે, બીજા નંબરનું કારણ એ બન્યું પરોક્ષ સંપર્ક, પ્રત્યક્ષ નહીં પરોક્ષ રીતે એના કપડાં કે આ કોઈ વસ્તુ છે સંક્રમિત વ્યક્તિની વાપરવાથી કે એના જે કપ રકાબીની અંદર આપણે ચા પાણી પીવાથી એનો ગ્લાસ હેઠો હોય એમાં પી લઈએ તો તંદુરસ્ત વ્યક્તિ છે એમની અંદર શું થાય છે? તો કે આ બીમાર વ્યક્તિના લક્ષણો જોવા મળે છે અને તે પણ રોગી બને છે। પછી છે સંક્રમિત વ્યક્તિનો ખોરાક કે પાણી કે છે એ આપણે ખાઈએ એઠું તો એ તંદુરસ્ત વ્યક્તિની અંદર વળી પાછો એ પણ રોગ જોવા મળે। પછી મચ્છર અથવા તો કીટકો દ્વારા સૂક્ષ્મજીવો છે, મચ્છરો ખાસ કરીને માખી અને મચ્છરો રોગ ફેલાવનાર હોય તો સૌથી વધારે એનો ફાળો હોય કોઈનો તો આ બેનો છે। એ શું કરે છે? તો કે કોઈ સંક્રમિત વ્યક્તિ હોય એના ઝાડા ઉલટી છે એમની ઉપર બેસીને કે આપણા ખોરાક ઉપર બેસે તો આપણો ખોરાક પણ કેવો દૂષિત થાય છે અને એ આપણે આરોગીએ તો આપણા શરીરની અંદર પણ આવા લક્ષણો જોવા મળે અને આપણે પણ રોગી બનીએ છીએ। પછી કીધું ખડકવાથી ગ્રસ્ત પશુ, કૂતરો છે ને રેબીસ નામનો વાયરસ હડકવાની અંદર હશે એ આપણા શરીરની અંદર આવી જાય તો આપણે પણ હડકવા ઉપડી શકે છે। જો રોગીમાંથી લઈને અન્ય નવા યજમાન સુધી પહોંચાડી દે છે આથી તેઓ મધ્યસ્થીનું કામ કરશે। મધ્યસ્થી એટલે કે શું? મધ્યમાં રહેવું, આની પાસેથી લઈ અને આને આપી દેવું એટલે મધ્યમાં રહીને સેન્ટરમાં શું કામ કરે છે? લેવા દેવાનું કામ કરે છે, જેને રોગવાહકો કહેવાય છે। જો સામાન્ય રીતે તમને વ્યાખ્યા પૂછે કે રોગવાહકો એટલે શું, ઇંગ્લિશમાં કહેવાય વેક્ટર, વેક્ટર્સ એટલે કે રોગવાહકો, રોગવાહકોનું કામ શું હોય? તો આપણે આપણી જાતે પણ લખી શકીએ કે સંક્રમિત વ્યક્તિમાંથી રોગ
बराबर। रोगना जे वायरसो छे तंदुरस्त व्यक्ति में फैलावनार होय तेमने शुं कहेवाय छे, रोगवाहको। एने वहन करनार होय जे मध्यस्थीनुं काम करे छे एमने शुं कहेवाय छे, तो के रोगवाहको कहेवाय छे। जो अहीं कीधुं जंતુઓ રોગવાહકોને રોગીમાંથી લઈને અન્ય નવા યજમાન સુધી પહોંચાડી દે છે, આથી તેઓ મધ્યસ્થીનું કામ કરે છે અને તેમને રોગવાહકો કહેવાય છે। સામાન્ય રોગવાહકનું એક ઉદાહરણ લઈએ તો તે શું છે, મચ્છર। મચ્છરની ઘણી બધી એવી જાતિઓ છે કે જેઓને વધારે માત્રામાં પોષણની જરૂરિયાત હોય છે, જેનાથી તેઓ પરિપક્વ ઈંડા ઉત્પન્ન કરી શકે છે। મચ્છર અનેક સમતાપી પ્રાણીઓ જેમાં મનુષ્ય સહિતના પર નિર્ભર હોય છે, આ રીતે તેઓ એક માનવથી બીજા માનવમાં રોગનો ફેલાવો કરે છે। મચ્છર છે એ રોગવાહકનું એક બેસ્ટ ઉદાહરણ છે, એક્ઝામ્પલ છે। મચ્છર શું કરે, એની ઘણી બધી જાતિ હોય, એ આપણે તો ખાલી એક જ પ્રકારનું મચ્છર દેખાય, એડીસ હોય, એનોફિલિસ મચ્છર હોય, મેલેરિયા માટેના, ડેન્ગ્યુ માટેના અલગ અલગ મચ્છર હોય, બરાબર। તો આ મચ્છરો શું કરે છે, પોતાના ઈંડા છે પરિપક્વ અને સરસ આખા પૂર્ણ થયેલા આવે એટલા માટે તે શું કરે છે, બ્લડ સક કરે, આપણા શરીરની અંદરથી રુધિર છે એ શોષી લે છે। આપણા શરીરની અંદર અથવા તો આપણા જેવા સમતાપી જે કોઈ પ્રાણીઓ હોય, સમતાપી એટલે કેવા પ્રાણીઓ, આ તમને ખ્યાલ જ છે, સમતાપી પ્રાણીઓ એટલે કે આપણે 7મા ચેપ્ટરની અંદર જોઈ ગયા હતા, સમતાપી, શીત રુધિરવાળાને, ઉષ્ણ રુધિરવાળાને, બરાબર, એમાંથી છે, એમના ઉપર નિર્ભર રાખે છે। એવું નહીં ખાલી મનુષ્ય ઉપર, ઘણા એવા પ્રાણીઓ પણ છે, તમે જોયું હશે બરાબર, કે જે ભેંસ ને ગાય ને હોય એની અંદર પણ ઈતરડી નામનું જે નાનું એવું છે જીવડું જોઈતું હોય, એ શું કરે છે, તો કે રુધિર છે કોના શરીરમાંથી, તો કે ભેંસ અથવા ગાયના શરીરમાંથી સક કરી લે છે, શોષી લે છે અને પોતે પોતાનો છે ગુજારો આગળ કરે છે। આવી રીતે આ મચ્છરો છે એના પરિપક્વ ઈંડા બનાવવા માટે આપણા શરીરની અંદરથી લોહી લે છે અને શું કરે છે, તો કે એક શરીરની અંદરથી, એક મનુષ્યના શરીરમાંથી બીજા મનુષ્યના શરીરની અંદર રોગોનો ફેલાવો આવી રીતે કરે છે। અહીંયા સુધીનું આપણે જોઈએ રોગનો ફેલાવો કેવી રીતે થાય છે, કયા કયા સ્ટેપ દ્વારા થાય છે, કોના કોના દ્વારા, એક વખત જોઈ જાય, હવાથી થાય છે, પાણીથી થાય, પછી બે વ્યક્તિના શારીરિક સંપર્ક દ્વારા થાય છે, અથવા તો આ અમુક પશુઓ હોય, બીજા સજીવો હોય એના શરીરની અંદર રહેલા વાયરસ એ આપણે કરડવાથી પણ આપણામાં આવી શકે છે। નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અંગ વિશિષ્ટ અને પેસિવ વિશિષ્ટ અભિવ્યક્તિ જોઈશું।